નમસ્કાર મિત્રો, આ એપિસોડમાં આપણે એનએસી એડિટ ઓળખપત્રની ભૂલ માટે કાયમી ઉકેલ જોઈશું. ચાલો વિડીયોમાં જઈએ. સૌપ્રથમ ઝિપ ફાઇલ ડાઉનલોડ કરો. લિંક વર્ણનમાં છે. એક્સેલ ફાઇલ ખોલો. કૂકી મેક્રો ચલાવતા પહેલા તમારે તમારા વપરાશકર્તા એજન્ટને મેક્રોમાં ઉમેરવાની જરૂર છે. આ કરવા માટે ક્રોમ બ્રાઉઝર ખોલો અને એનએસી વેબસાઇટ પર જાઓ. વેબસાઇટ પર ખાલી જગ્યા પર જમણું ક્લિક કરો અને તપાસ વિકલ્પ પસંદ કરો. ડેવલપર ટૂલ્સ વિન્ડોમાં નેટવર્ક ટેબ પર જાઓ અને કોઈપણ લિંક પર જમણું ક્લિક કરો. સંદર્ભ મેનુના અંત સુધી નીચે સ્ક્રોલ કરો અને તમે વપરાશકર્તા એજન્ટ હેડર જોશો. તે હેડરની કિંમતની નકલ કરો. હવે એક્સેલ ડેવલપર ટેબ પર જાઓ અને વિઝ્યુઅલ બેઝિક એડિટર પર ક્લિક કરો. જો તમારી પાસે વિકાસકર્તા ટેબ નથી તો તેને સક્ષમ કરવા માટે આ પગલાં અનુસરો. પગલું 1, ફાઇલ મેનુ પર જાઓ અને વિકલ્પો પર ક્લિક કરો. પગલું 2, કસ્ટમાઇઝ રિબન ટેબ પર જાઓ. પગલું 3, રિબનને કસ્ટમાઇઝ કરો વિભાગમાં મુખ્ય ટેબ્સ પસંદ કરો. પગલું 4, ડેવલપર ચેકબોક્સ ચેક કરો. ઓકે પર ક્લિક કરો. તે પછી ડેવલપર ટેબ પર જાઓ અને વિઝ્યુઅલ બેઝિક પર ક્લિક કરો. મોડ્યુલ્સ હેઠળ તમે ઓટો અને મેન્યુઅલ કૂકી મેક્રો જોશો. મેક્રો પર જાઓ અને વપરાશકર્તા એજન્ટને પેસ્ટ કરો. અહીં અમે 2 કૂકી જનરેશન બટનો બનાવ્યા છે, એક ઓટોમેટિક અપડેટ્સ માટે અને એક મેન્યુઅલ જનરેશન માટે. સ્વયંસંચાલિત અપડેટ બટન વપરાશકર્તા દ્વારા વ્યાખ્યાયિત કર્યા મુજબ દર 20 મિનિટે કૂકીને આપમેળે અપડેટ કરશે. એકવાર સ્વચાલિત અપડેટ સક્ષમ થઈ જાય, તમારે ફરીથી બટન પર ક્લિક કરવાની જરૂર રહેશે નહીં. મેન્યુઅલ જનરેશન બટન માંગ પર કૂકી જનરેટ કરવા માટે છે. પ્રથમ એનએસી કૂકી મેન્યુઅલ મેક્રો મેળવો પર ક્લિક કરો. મેક્રો બટન પર ક્લિક કર્યા પછી તમે જોશો કે કૂકી અપડેટ થઈ ગઈ છે. સ્વચાલિત કૂકી જનરેશન માટે દર 20 મિનિટનો રિફ્રેશ દર પૂરતો છે. રેકોર્ડિંગ હેતુઓ માટે હું રિફ્રેશ ટાઈમ રેટ 15 સેકન્ડ પર સેટ કરવા જઈ રહ્યો છું. તમે જોશો કે કૂકી દર 15 સેકન્ડે આપમેળે જનરેટ થઈ રહી છે. આદરણીય કોષોમાં જનરેટ થયેલ કૂકી ઉપયોગ કરી શકાય તેવા ફોર્મેટમાં નથી. અમને અહીં જગ્યાની જરૂર છે, તેથી મેં આને 2 પ્રકારના કૂકી ડેટાને ઉપયોગ કરી શકાય તેવી એનએસી કૂકી શીટ સાથે લિંક કર્યો છે. અહીં તમે તે જોશો, 2 કોષ્ટકો. એકવાર કૂકી શીટમાં કૂકી અપડેટ થઈ જાય પછી અપડેટ કરેલી કૂકી ટેબલને રિફ્રેશ કર્યા પછી સંબંધિત કોષ્ટકમાં પ્રદર્શિત કરવામાં આવશે. અહીં તમે જોશો કે અહીં વચ્ચેની જગ્યા આપોઆપ થઈ જશે. તમે ટેબલ માટે રિફ્રેશ સમય દર પણ સેટ કરી શકો છો. આ કરવા માટે ડેટા ટેબ પર જાઓ અને કનેક્શન પ્રોપર્ટીઝ પર ક્લિક કરો. પછી તમારા તાજું સમય દર સેટ કરો. અહીં તમે જોશો કે ટેબલ દર 1 મિનિટે તાજું કરવામાં આવ્યું છે. ઓટો કૂકી જનરેશન ટેબલ માટે મેક્રોમાં અગાઉ વ્યાખ્યાયિત કર્યા મુજબ રિફ્રેશ રેટ સેટ કરો. જો તમે મેક્રોનો સમય કસ્ટમાઇઝ કરવા માંગતા હો તો અહીં વિકલ્પો છે. પ્રથમ 2 અંકો કલાક દર્શાવે છે, બીજા 2 અંકો મિનિટ દર્શાવે છે, ત્રીજા 2 અંકો સેકન્ડ સૂચવે છે. અને જો તમે કૂકી આઉટપુટ સ્થાન બદલવા માંગતા હો તો અહીં સેલ નંબર બદલો. નોંધ, જો તમે કૂકી આઉટપુટ સ્થાન બદલો છો તો ઉપયોગ કરી શકાય તેવા એનએસી કૂકી ટેબલમાં અનુરૂપ સેલ સ્થાન પણ અપડેટ કરવું આવશ્યક છે.
એક્સેલ ફાઇલને મફતમાં ડાઉનલોડ કરવા માટે વર્ણન બોક્સને ચેક કરો. તે બધા મિત્રો છે. અમે આ વિડિયોના અંતમાં આવ્યા છીએ. આગલા એપિસોડમાં અમે અમારા ટ્રેડિંગ હેતુ માટે સ્ટોક અને સૂચકાંકોનો ડેટા મેળવવા માટે તે કૂકીઝનો ઉપયોગ કરીએ છીએ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને સબસ્ક્રિપ્શન બટન અને બેલ આઇકોન પર ક્લિક કરો. આ વિડિયો જોવા બદલ આભાર.